હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. તો વિસરાતી વાનગી ખેરો બનાવવા માટે પહેલાં એક બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા મેં 2 કપ ખાટી છાશ લીધી છે. ખેરોમાં ખાટી છાશનો જ ઉપયોગ કરવામાં આવે છે. ખાટી છાશ હશે ને તો તમારો ખેરો વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે. 2 કપ ખાટી છાશ સાથે આપણે 1 ચમચો જેટલો ચાળેલો ચણાનો લોટ ઉમેરશું અને લોટ સારી રીતે મિક્સ કરી લેશું. છાશ સાથે લોટ સરસ મિક્સ કરી દીધું છે. હવે તૈયાર થયેલું બેટર સાઈડ પર રાખી દેશું અને એક મિક્સર જાર લેશું. મિક્સર જારમાં નાની મોટી થઈને 10 કળી લસણ લીધું છે, 1 લીલું મરચું અને થોડા આદુના ટુકડા. ત્રણેય સામગ્રી રફલી પીસી લેશું. એકદમ બારીક પેસ્ટ નથી કરવાની. અહીંયા આદુ મરચાંની પેસ્ટ પીસી લીધી છે અને તમે જુઓ કે આ રીતના મેં રફલી પીસેલી છે, એકદમ બારીક પેસ્ટ નથી કરેલી. જ્યારે તમે ખેરો ખાશો ને ત્યારે આ પેસ્ટમાં રહેલું આદુ મરચાં અને લસણનો ટેસ્ટ બહુ મસ્ત લાગશે. હવે તૈયાર કરેલી આદુ મરચાં અને લસણની પેસ્ટ આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખેલું છે ને એમાં ઉમેરી દઈશું. અહીંયા તૈયાર કરેલી પેસ્ટ આપણે મિશ્રણ સાથે સરસ મિક્સ કરી દીધી છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. તો ખેરોનો વઘાર કરવા માટે ગેસ પર કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરશું અને તેલની સાથે જ 1 ચમચી દેશી ઘી પણ ઉમેરી દઈશું. અહીંયા તેલ ઘી સરસ ગરમ થઈ જાય ને એટલે અડધી ચમચી રાઈ ઉમેરશું અને એની સાથે અડધી ચમચી જીરું અને 15 થી 20 સૂકી મેથી ઉમેરશું. સાથે થોડા ખડા મસાલા પણ ઉમેરશું. 1 ચક્રફૂલ, 3 લવિંગ, 3 ટુકડા તજના, 1 તમાલપત્રના ટુકડા કરી લીધા છે, 1 સૂકું લાલ મરચું. વઘાર સરસ કકડી જાય ને એટલે 10 થી 15 મીઠા લીમડાના પાન ઉમેરશું ને થોડી હિંગ ઉમેરશું. અહીંયા વઘાર એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીના ટુકડા ઉમેરી દઈશું. ડુંગળી તેલમાં એકદમ સરસ સાંતળી લેશું. વઘાર કરો ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની, જેથી વઘાર તમારો એકદમ મસ્ત તૈયાર થાય અને ફ્લેવરફુલ તમારો ખેરો તૈયાર થાય. ફાસ્ટ ફ્લેમે જો તમે વઘાર કરશો ને તો વઘારમાં ઉમેરેલી બધી જ સામગ્રી બળી જશે, પરિણામે તમારા ખેરોનો ટેસ્ટ બરાબર નહીં આવે. અહીંયા થોડી જ વારમાં તમે જુઓ કે ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે અને ઉમેરેલું તેલ અને ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે જે આપણે ખેરો માટેનું મિશ્રણ તૈયાર કરીને રાખેલું છે ને એમાં એક વખત ચમચો ફેરવી લેશું, જેથી ઉમેરેલો લોટ જો તળિયે બેસી ગયો હોય ને તો પરફેક્ટ થઈ જાય. અને તરત જ મિશ્રણ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. અને સરસ મિક્સ કરી લેશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું. હળદર અને મીઠું પણ સરસ મિક્સ કરી લેશું. હવે ગેસની ફ્લેમ થોડી વાર ફાસ્ટ કરશું અને આ રીતે સતત હલાવતા રહેશું. છાશ ઉમેરેલી છે, જો તમે આમનમ છોડી દેશો તો છાશ ફાટી જશે. લોટ અને છાશ સરસ સેટ થઈ જાય ને ત્યાં સુધી આ રીતે સતત ચલાવતું રહેવાનું. હવે આપણું ખેરોનું મિશ્રણ ઉકળે ને ત્યાં થોડી આગળની તૈયારી કરવાની છે, તો એ કરી લઈએ. અહીંયા મેં 1 કપ ચણાનો લોટ ચાળીને લીધો છે. ચણાનો લોટ હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેવાનો, જેથી તમે જે પણ વસ્તુ બનાવો ને એકદમ લમ્સ ફ્રી તૈયાર થાય. હવે એની સાથે થોડા મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. એક વખત બધું હાથેથી ચોળી અને મસાલો લોટ સાથે સરસ મિક્સ કરી લેશું. અહીંયા મસાલો લોટ સાથે સરસ મિક્સ કરી લીધો છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા લોટ બાંધશું. અહીંયા થોડું થોડું પાણી લેતા મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે. 1 કપ લોટ બાંધવામાં મારે 1/4 કપ જેટલા જ પાણીની જરૂર પડેલી છે. ચણાનો લોટ બહુ ઓછું પાણી એબ્ઝોર્બ કરે છે, એટલે પાણી જાળવીને ઉમેરવાનું અને લોટ બાંધવાનો. તો અહીંયા આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તમારી પાસે જો ગાંઠિયાનો જારો હોય તો એનાથી તમે આ રીતના કરી શકો છો. હું અત્યારે મશીનનો ઉપયોગ કરું છું, તો જે ગાંઠિયાની જાળી આવે છે ને એ એમાં મશીનમાં મૂકી દઈશું અને તૈયાર કરેલો લોટ છે ને એ આપણે મશીનમાં ભરી લેશું. અહીંયા તમે જુઓ કે આપણો લોટ એકદમ મસ્ત તૈયાર થયેલો છે.
સેજ તેલવાળો હાથ કરી અને એક લુઓ તૈયાર કરી લેશું. એકદમ સરસ સોફ્ટ લોટ બંધાયેલો હોવાથી હાથમાં બિલકુલ ચીપકતો નથી. લોટ બધો મશીનમાં ભરી દીધો છે. બસ હવે મશીન પેક કરી લઈએ. આ બધી પ્રોસેસ કરીને ત્યાં સુધીમાં આપણું મિશ્રણ પણ સરસ ઉકળવા માંડ્યું છે. લોટ બાંધવા ટાઈમે પણ વચ્ચે વચ્ચે હું આ રીતે ચમચો ફેરવતી રહી, જેથી આપણી છાશ બિલકુલ ફાટેલી નથી અને એકદમ મસ્ત તૈયાર થઈ ગયેલ છે. આ રીતે આ મિશ્રણ સરસ ઉકળવા માંડે ને એટલે આપણે જે મશીનમાં ભરેલો લોટ છે ને એના ગાંઠિયા પાડી લેશું. જેવી રીતના તમે તેલમાં ગાંઠિયા પાડો ને એ રીતે આપણે આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈ અને ગાંઠિયા પાડી લેવાના છે. આ પ્રોસેસ એકદમ તમારું મિશ્રણ ઉકળવા માંડે ને ત્યારે જ કરવાનું છે. અને તમે જ્યારે ગાંઠિયા પાડો ને ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, જેથી હાથમાં વરાળ ના લાગે. અને ગાંઠિયા પાડી લ્યો ને એટલે તરત જ ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દેવાની. ફાસ્ટ ગેસે તમે આ રીતના ઉકળવા દેશો ને એટલે તમારા ગાંઠિયા એક એક સરસ છૂટા થઈ જશે અને કૂક પણ થઈ જશે. ગાંઠિયા કડાઈમાં ઉમેરી દો એટલે તરત જ ટચ નથી કરવાના, થોડા સેટ થવા દેવાના, પછી આપણે ચમચો ફેરવશું. ફ્રેન્ડ્સ, આજે આમાં એક એવી સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે ને કે એક વખત તમે ખેરો ચાખી લીધો ને તો તમે રોટલી વગર એકલો ખેરો ખાઈને જ પેટ ભરી લેશો. એટલું મસ્ત આ ખેરો તૈયાર થશે. એટલે તમે વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા, નકર તમે ટેસ્ટ મિસ કરી લેશો. અહીંયા થોડી વાર પછી આ ગાંઠિયા આપણા મિશ્રણ સાથે સરસ સેટ થઈ ગયા છે. તો હળવા હાથે આ રીતે ચમચો ફેરવશું. જુઓ, એકબીજા સાથે ગાંઠિયા બિલકુલ ચીપકેલા નથી. અહીંયા તમે જોઈ શકો છો ને કે એક એક ગાંઠિયા સરસ છૂટા છે. હવે અહીંયા 8 થી 10 મિનિટ સુધી ઉકાળ્યા પછી તમે જુઓ કે એક એક ગાંઠિયા સરસ ફૂલી ગયા છે અને બધા જ ગાંઠિયા સરસ છૂટા થયા છે. હવે આ ખેરો ઠંડો થયા પછી પણ વધારે થીક થશે, એટલે સહેજ પાતળું કરવા માટે અહીંયા મેં અડધો કપ જેટલું ગરમ પાણી લીધેલું છે. ફ્રેન્ડ્સ, ગરમ પાણી જ ઉમેરજો. ઠંડુ પાણી ઉમેરશો ને તો કુકિંગ પ્રોસેસ ધીમી પડી જશે અને ગાંઠિયા એકબીજા સાથે ચીપકવાની પણ શક્યતા રહેશે. હવે તમને મેં આગળ કહેલું ને કે આપણે સિક્રેટ સામગ્રી ઉમેરવાની છે, તો એ છે 3 ચમચી જેટલો શેકેલા સિંગદાણાનો પાવડર. આ રીતે મેં શેકેલા સિંગદાણા ક્રશ કરી લીધા છે. શેકેલા સિંગદાણાનો પાવડર આપણે ઉમેરી દેશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, મારા ઘરમાં તો બધાને આ ખેરો એટલો ભાવે છે ને કે સાથે રોટલી કે રોટલાની પણ જરૂર પડતી નથી. પણ તમે ઈચ્છો તો આને બાજરીના રોટલા સાથે પણ સર્વ કરી શકો છો કે રોટલી કે ભાખરી સાથે પણ એન્જોય કરી શકો છો. તો અહીંયા તમે જુઓ કે આપણે શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેર્યો ને તો ખેરો સરસ ઘટ થઈ ગયો છે. હવે ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં 2 ચમચી જેટલો ગોળ લીધેલો છે. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો. આ ખેરો સરસ ખાટો મીઠો જ સરસ લાગે છે, એટલે ગોળ કે ખાંડ ખાસ ઉમેરવા. ફ્રેન્ડ્સ, મારા ઘરમાં તો અમે ખેરો જ કહીએ છીએ, પણ તમે આ વાનગીને શું કહો છો એ પણ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. આ રીતે એકદમ સારી રીતે ઉકળી જાય ને પછી એક વખત ગાંઠિયા એક પ્લેટમાં લઈને ચેક કરી લેવાના. સેજે કાચા ના રહેવા જોઈએ, તો પણ ખેરાનો ટેસ્ટ પરફેક્ટ નહીં લાગે. વાહ ફ્રેન્ડ, એટલો મસ્ત ટેસ્ટ લાગે છે ને કે એમ થાય છે કે ગરમ ગરમ ખેરો અત્યારે જ ખાઈ લઉં. અને આપણા ગાંઠિયા પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ખેરો તૈયાર છે. તો જો તમને મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને, આ વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.